હેલો એવરીવન. ઓપરેટિંગ સિસ્ટમના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં હવે આપણે અત્યારે જોશું મલ્ટીપ્રોગ્રામિંગ વિથ ડાયનેમિક પાર્ટીશન. ઇન બિફોર we already discussed multiprogramming with fixed partition and where or how we use single queue and multiple queue. Okay, so let us discuss multiprogramming with dynamic partition. It is a part of continuous memory allocation. Okay, so this method also allows multiple processes to execute simultaneously. But obviously multiprogramming છે તો એક કરતાં વધારે પ્રોસેસ simultaneously execute થતી હોય છે. The memory is shared among operating system and various simultaneously running process. મેમરી કોના વચ્ચે શેર થશે તો કે ઓપરેટિંગ સિસ્ટમ એન્ડ બીજી જે સાયમલ્ટેનિયસલી પ્રોસેસ રન થતી હોય એ બધા વચ્ચે છે એ શેર થશે. સો ધીસ ઇઝ હાઉ એકચ્યુઅલી ડાયનેમિક પ્રોગ્રામિંગ વિથ multiprogramming with dynamic partition is used. So here it is initial state in 8 memory size. Okay, so their operating system is stored in 56 M. Okay, M it means mega, K means kilobyte, okay, M means megabyte. So 56 megabyte is stored. Then after 20 M process 1 is stored. मतलब કે પ્રોસેસ 1 આવે છે અને એ 20 M જેટલી સાઇઝ છે એ ઓક્યુપાય કરે છે. પછી પ્રોસેસ 2 આવે છે, એ 14 મેગાબાઇટ જેટલી મેમરી સ્ટોર કરે છે અને 22 મેગાબાઇટ જેટલી સ્પેસ એમ્પ્ટી રહે છે. પછી 18 મેગાબાઇટની પ્રોસેસ 3 આવે છે, એ એન્ટર થાય છે, 4 મેગાબાઇટ છે એ સ્ટોર એમ્પ્ટી રહે છે. હવે શું થાય છે, પ્રોસેસ 2 પૂરી થઈ ગઈ, બરાબર છે. પ્રોસેસ 2 ટર્મિનેટ્સ થઈ ગઈ એટલે આ જે સ્પેસ હતી એ એમ્પ્ટી થઈ. એ કેટલી સાઇઝની એમ્પ્ટી થઈ તો કે 14 મેગાબાઇટની, 14 મેગાબાઇટ જેટલી છે એ એમ્પ્ટી થઈ. હવે કોઈ ચોથી પ્રોસેસ આવે છે, એની સાઇઝ છે 8 મેગાબાઇટ. તો અહીંયા જે ખાલી થઈ ત્યાં એમાંથી 8 મેગાબાઇટ આપી દેવામાં આવે છે, એટલે અહીંયા 6 મેગાબાઇટ ખાલી થઈ અને અહીંયા 4 મેગાબાઇટ જેટલી જગ્યા છે એ વધે છે. તો આવી રીતે મલ્ટીપ્રોગ્રામિંગમાં ઓપરેટિંગ સિસ્ટમ અને બીજી બધી પ્રોસેસ સાયમલ્ટેનિયસલી મેઇન મેમરીમાં લોડ થતી હોય છે. The memory is not divided into any fixed size partition. ઓકે, ફિક્સ્ડ સાઇઝમાં આમાં ડિવાઈડ કરતા નથી, એટલા માટે જ ડાયનેમિક કીધું છે. એન્ડ ધ નંબર ઓફ પાર્ટીશન ઇઝ નોટ ફિક્સ્ડ. કેટલા નંબરમાં ડિવાઈડ કરવાની એ પણ ફિક્સ નથી, જ્યારે પહેલાંમાં આપણે ફિક્સ્ડ પાર્ટીશનમાં એને ડિવાઈડ કરતા હતા. પ્રોસેસ ઇઝ અલોકેટેડ એક્ઝેક્ટલી એઝ મચ મેમરી એઝ ઇટ રિક્વાયર્સ. જેટલી મેમરીની રિક્વાયરમેન્ટ હોય એટલી જ અલોકેટ કરવામાં આવે છે. ઇનિશિયલી ધ એન્ટાયર અવેલેબલ મેમરી ઇઝ ટ્રીટેડ એઝ અ સિંગલ ફ્રી પાર્ટીશન. એટલે પહેલાં આખી મેમરી ફ્રી જ છે, પછી કોઈ નવી પ્રોસેસ આવે છે, બરાબર, તો નવી પ્રોસેસ આવે તો ચંક ઓફ ફ્રી મેમરી, બરાબર, એટલે કે બિગ ઇનફ ટુ ફિટ ધ પ્રોસેસ ઇઝ ફાઉન્ડ એન્ડ અલોકેટેડ. જ્યારે પણ નવી આવે છે ત્યારે એની સાઇઝનું પાર્ટીશન છે એને અલોકેટ કરી દેવામાં આવે છે. એન્ડ ધ રિમેનિંગ સ્પેસ ઇઝ ટ્રીટેડ એઝ અનધર ફ્રી પાર્ટીશન. જે આપણે અહીંયા ફિગરમાં કરતા ગયા કે 20 મેગાબાઇટની પ્રોસેસ આવી તો એ આપી દીધું, બાકીનું બધું ફ્રી રાખ્યું. So if enough free memory is not available to feed the process needs to wait until required memory becomes available. જો ઇનફ ફ્રી મેમરી નથી મળતી તો પ્રોસેસને વેઇટ કરવો પડશે જ્યાં સુધી રિક્વાયર્ડ જેટલી એને જોઈએ છે એટલી મેમરી ફ્રી ના થાય ત્યાં સુધી. જ્યારે પણ કોઈ પ્રોસેસ ટર્મિનેટ થાય છે ત્યારે શું થશે, એ છે એ સ્પેસ જેણે ઓક્યુપાય કરી હશે એ રિલીઝ કરી દેશે. If the released free space is continuous to another free partition, both the free partition are clubbed together into a single free partition. એટલે કે અહીંયા આજે 6 મેગાબાઇટની સ્પેસ ખાલી છે, પછી સપોઝ પ્રોસેસ 3 છે એ પણ ટર્મિનેટ થઈ જાય છે, તો આ 6 મેગાબાઇટ, આ 18 મેગાબાઇટ અને આ 4 મેગાબાઇટ એ કન્ટિન્યુઅસ ફ્રી છે તો એને કમ્બાઈન કરી દેવામાં આવશે. ઓકે, so clubbed together into a single free partition. So the figure explains the working of this method.
that initially only an operating system has been loaded in memory, that we already discussed in figure. If new process comes, it will be allocated memory. Same, if any process terminates, memory will be released. Okay, so this is how multiprogramming with dynamic partition happen. So what is the advantages and what is the disadvantages? So advantages is that better utilization of memory. બરાબર, મેમરીનું યુટિલાઇઝેશન સારું થાય છે. There is no internal fragmentation. So what is fragmentation, what is internal fragmentation, and what is external fragmentation? This whole topic we will discuss later. But thing is, there is no internal fragmentation, and degree of multiprogramming is not fixed here. So what is the disadvantage of multiprogramming with dynamic partition? That memory is allocated when process enter in the system and released when it terminates. This operations creates small holes in the memory. જેમ અહીંયા જે 6 મેગાબાઇટના 4 મેગાબાઇટ્સના જે સ્પેસ ક્રિએટ થઈ હતી એને કીધું સ્મોલ હોલ્સ છે એ ક્રિએટ થાય છે. So these holes will be so small that no any process can be loaded in it. એટલે એટલા સ્મોલ હોય કે એમાં બીજી કોઈ પ્રોસેસ લોડ થઈ શકે નહીં. બટ ટોટલ સાઇઝ ઓફ હોલ્સ મે બી બિગ ઇનફ ટુ હોલ્ડ એની પ્રોસેસ. પણ એ અલગ અલગ હોલની ટોટલ સાઇઝ છે એ એટલી ઇનફ હોય કે બીજી કોઈ પ્રોસેસને હોલ્ડ કરી શકે. પણ મેમરીને આપણે અહીંયા કન્ટિન્યુઅસલી અલોકેટ કરીએ છીએ because this is the part of continuous memory allocation. તો આ હોલનો આપણે યુઝ કરી શકીએ નહીં. અને આવા ટાઈપની જે મેમરી છે, this type of memory wastage એને કહેવાય એક્સટર્નલ ફ્રેગમેન્ટેશન, કે જે આવા નાના નાના ચંક્સ છે એ બાકી રહી જાય છે તો આ મેમરી વેસ્ટ જાય છે એને કહેવાશે એક્સટર્નલ ફ્રેગમેન્ટેશન. અને આ પ્રોબ્લેમનું સોલ્યુશન એ છે કે ડીફ્રેગમેન્ટેશન ઓફ ધ મેમરી છે આપણે કરી શકીએ તો. So this is the whole thing about what is multiprogramming with dynamic partition. Total 3 method of continuous memory allocation. First is single process monitor, second is multiprogramming with fixed partition, and third one is multiprogramming with dynamic partition. Okay.